ગુડ મોર્નિંગ ગાઈઝ. અત્યારે ટાઈમ થયો છે 7:15 અને આજની આપણી રાઈડ વેલાવદર બ્લેકબક સેન્ચુરી પાસેની છે અને આ વર્ષની આપણી ચોથી ઓવરનાઇટ રાઈડ છે. યસ કાકા. બેગ મૂકવી તો મૂકી દે ગાડીમાં. બેગ મૂકી દે. હેલ્મેટ બી મૂકી દો. ગરમી એવી છે ને, હું તો આમ જ ચલાવવાનું. મારે તો ગરમી હોય કે ના હોય આ જ જરૂરી છે. યસ, ગુડ મોર્નિંગ ગાઈઝ. તો આપણે વર્કશોપ પર પહોંચી ગયા છે. બેઝિકલી આજની રાઈડ જે છે આપણી એ વેલાવદર બ્લેકબક સેન્ચુરી છે. તો બધા નીકળી રહ્યા છે. આમ તો શોર્ટ રાઈડ છે એટલે થોડા લોકો ગાડીમાં બી આવે છે. અને સંગીતા મેડમ જોડે એમનું ડોગ છે લિયો, એટલે એ પણ ગાડીમાં આવે છે. સૌરીન કાકા ગાડીમાં આવે છે. પુલકિતભાઈ, વંદિતભાઈ અને હિમેનભાઈ પણ ગાડીમાં આવે છે. 10 થી 12 રાઇડર્સ છે જે લોકો બાઇક પર જઈ રહ્યા છે. બ્રેકફાસ્ટ માટે આપણે રસ્તામાં ઊભા રહેવાનો વિચાર કરીએ છીએ. એટલે લાસ્ટ રાઈડ આપણે જે કરી હતી સન્ડેની, જે લાસ્ટ વિડીયો મેં અપલોડ કર્યો હતો, એ જગ્યાએ જ આપણે ફેદરા ગેલોપ્સ ઊભા રહેવાના છે બ્રેકફાસ્ટ માટે. ત્યાં બ્રેકફાસ્ટ કરીને પછી ડાયરેક્ટ આપણે વેલાવદર. એઝ ઓલવેઝ જીગરભાઈ લીડ કરી રહ્યા છે અને રમેશભાઈ એમના રોડ લાઇડ ઉપર, જીગરભાઈ એમના સ્ટ્રીટ લાઇડ ઉપર. બે આપણી પાસે X440 પણ છે. નીકળતા ઓલમોસ્ટ 8 વાગી ગયા છે એટલે થોડો ટ્રાફિક મળશે. અગેન એ ચાંગોદરવાળા રૂટ ઉપર પણ આપણને ટ્રાફિક તો મળવાનો જ છે. આપણે આપણી લગેજ બેગ જે છે એ સૌરીન કાકાની ગાડીમાં મૂકી દીધી છે એટલે આપણે સારું છે, રસ્તામાં લગેજ નહીં ઉઠાવવું પડે. વેલાવદર બ્લેકબક સેન્ચુરી છે ને, ત્યાં હા રાઈડ છે ઓવરનાઇટ, એટલે બધા જશે રાત્રે ત્યાં રોકાશે અને પછી કાલે પાછા. અમદાવાદના જ છે બધા. આ રોડ ઉપર છે ને ઘણી બધી શું કહેવાય ફાર્માસ્યુટિકલ કંપનીઝ છે અને મને લાગે છે કે આ બધા લોકો છે ને ત્યાં જોબ કરતા હોય કે એવું કશું હોય એટલે આટલો બધો ટ્રાફિક મેઇનલી ચાંગોદરવાળા રોડ પર રહેતો હોય છે. પરફોર્મન્સ એક્ઝોસ્ટનો અવાજ બહુ સારો આવે છે એટલે મને ઈચ્છા છે કે મારે અપગ્રેડ તો કરવું છે, પણ જોઈએ હવે આ વર્ષના એન્ડ સુધી મેં ટ્રાય કરીશું અપગ્રેડ કરવાનું. મેં ઓબ્ઝર્વ કર્યું છે કે આ રસ્તા પર ગાયનો બહુ પ્રોબ્લેમ છે. રસ્તાની વચ્ચે ગાયો બેઠેલી હોય કાં તો અચાનક ડિવાઈડર ક્રોસ કરીને આ બાજુ આવતી હોય અને ગાય છે ને ક્યારેય ઊભી ના રહે. રોડ ક્રોસ કરતી હોય તો એ ચાલતી જ રહે એની સ્પીડે, એટલે આપણે લોકોએ ધ્યાન રાખવું પડે. તો ગાઈઝ આપણે લોકો ફેદરાવાળા ટર્નિંગ ઉપર ઊભા રહ્યા છે બધા રાઇડર્સ માટે. આઈ થિંક ઓલમોસ્ટ બધા આવી ગયા છે, પણ 5-1 મિનિટ તો બી ઊભા રહીએ, 5 મિનિટ પછી નીકળીએ. ગાઈઝ રમેશભાઈના બાઇક સાથે ફોટોગ્રાફી ચાલી રહી છે અહીંયા. બહુ નહીં લઉં વિડીયો કેમ કે કોપીરાઇટ આવશે, નહીં તો મ્યુટ કરી દઈશ. ચાલો આપણે લોકો નીકળી ગયા છે આગળ. બધા રાઇડર્સ આવી ગયા હતા અને 5 મિનિટનો બ્રેક બી થઈ ગયો. જોડે વ્રજ છે એટલે વ્રજને એ થોડો પાછળ રહી ગયો હતો અને એની ફર્સ્ટ રાઇડ છે એટલે છે ને એની જોડે હું થોડું જવાનો ટ્રાય કરું છું. બધા ભલે આગળ નીકળી જતા, ધીરે ધીરે એને લઈને જઉં છું. આમ તો ગ્રુપ કેપ્ટન વિજય આનંદ છે જ, એમને કીધું કે હું એને લઈને આવું છું, તમને લોકોને જવું હોય તો જાઓ. પણ હું બી એની સાથે જઉં ને તો એને એવું થાય કે ભાઈ બધા જોડે જ છે. એમ બી જે લોકો ગાડી લઈને આવે છે એ લોકોને થોડીક વાર લાગશે પહોંચતા, એટલે એ લોકો પહોંચે એ પહેલાં તો ઓબ્વિયસલી આપણે પહોંચી જ જવાના છે. કોઈ ટેન્શન નથી, ઉતાવળ બી નથી કોઈ. આપણે ઓલમોસ્ટ ફેદરા પહોંચવાની તૈયારીમાં છે અને આવી રીતે સિંગલ પટ્ટી રસ્તો જ છે. રસ્તાની સાઈડમાં આવી રીતે પાણી ભરેલું છે. કોઈ મીઠાની ખેતી કે એવું કંઈ તો અહીંયા થતું નહીં હોય. તમને લોકોને ખબર હોય કે આ પટ્ટા ઉપર કંઈ મીઠાની ખેતી કે એવું કંઈક થાય છે તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી લખજો, મને થોડીક નોલેજ મળે.
રસ્તો સારો છે, બહુ ખાડા કે એવું કંઈ છે નહીં રસ્તા ઉપર, એટલે તમે આરામથી આવી શકો છો. સિંગલ પટ્ટી રોડ છે પણ રોડની ક્વોલિટી સારી છે. તડકો છે થોડો, બહુ વાંધો આવે એવું નથી કે રાઈડ કરતા હોય એટલે થોડીક હવા લાગતી હોય સારું લાગે. A few moments later. તો ગાઈસ આપણો બ્રેકફાસ્ટ પતી ગયો છે. ધ બ્લેકબગ રિટ્રીટ કે ધ બ્લેકબગ ટ્રીટ એવું કંઈક નામ છે આપણે જ્યાં રોકાવાના છે આજે. કારવાળા ભાઈ આપણો વિડીયો લે છે ને એમને કીધું થોડી સ્લો કરજો તો હું તમારો વિડીયો ઉતાર લઉં. આવા એન્થુઝિયાસ્ટ હોય ને એ લોકોનો કંઈ પ્રોબ્લેમ નથી, પણ કોઈ બાઇક એન્થુઝિયાસ્ટ એવા હોય કે એની ગાડી પછી આપણી પાછળ ભગાવે, એમાં આપણે બી હેરાન થઈએ, એ લોકો બી હેરાન થાય, આપણી નજીક ચલાવે, એક્સિડન્ટ થાય અને એમની ગાડી આપણને ટચ બી થઈ ગઈ તો આપણે તો 100% પડવાના જ છીએ. એટલે એવા લોકોથી ખાસ બચીને રહેવું પડે. આ રેલવે ટ્રેક ક્રોસ કર્યો ને ગાઈસ ત્યારે મને યાદ આવ્યું કે બહુ વર્ષો પહેલાં છે ને એકવાર હું સ્પ્લેન્ડર લઈને ભાવનગર ગયો હતો. ભાવનગર તો નહીં, બરવાડા. તો એ આ જ રસ્તો છે બરવાડા જવાનો, અને આઈ થિંક 3 કે 4 રેલવે ટ્રેક્સ અલગ અલગ આવે છે, ક્રોસ કરીને જવાનું હોય છે. ખતરનાક ગરમી છે અત્યારે. ઓલમોસ્ટ સવારના 10 જેવું થયું હશે, પણ ગરમી બહુ ભયંકર લાગે છે. અને વધારે એટલા માટે લાગે છે કેમ કે એટમોસ્ફિયર ક્લાઇમેટ થોડુંક હ્યુમિડ છે. ઓહો, પહોંચી ગયા ધ બ્લેક બગ લોજ. હવે અહીંયાથી અંદર કેટલું છે એ મને નથી ખબર. બાઇક ગંદુ થઈ ગયું. જઈને જોઈએ જો વોશિંગ કરવાની કંઈક ફેસિલિટી હોય તો આપણે ધોઈ લઈશું. હું એવું બોલવાનો હતો કે વોશવાની કોઈ ફેસિલિટી હોય તો વોશી નાખીશું. ચાલો આવી ગયા જીગરભાઈ. Very nice, very nice. Heavy vehicles prohibited. It seems like આપણે ફોરેસ્ટમાં આવી ગયા છે. હા ઓકે, આ તો બ્લેકબગ સેન્ચુરી છે. હા એટલે ફોરેસ્ટ એરિયા જ હોય. કઈ રીતે ભૂલી ગયા આપણે. क्या हो गया? बाइक बंद हो गया? ગાઈઝ હમણાં પાણીમાંથી બાઇક નીકાળ્યું તો રમેશભાઈનું બાઇક બંધ થઈ ગયું હતું. એટલે પાછું ચાલુ તો કર્યું છે, ચાલુ તો થઈ ગયું. કંઈક પાણી જતું રહ્યું હશે કે પછી એવું કંઈક થયું હશે, ખબર નહીં એક્ઝેક્ટલી શું થયું હશે.
પાછળ એક બોર્ડ મારેલું હતું કે હવે આ પોઈન્ટ પછી હોર્ન બી નહીં વગાડવાનો, કદાચ કોઈ બ્લેક બગ હોય એટલે એ લોકો ડરી ના જાય એના માટે જ હશે ઓબ્વિયસલી. તો ગાઈસ આપણે લોકો પહોંચી ગયા છે ધ બ્લેક બગ ટ્રીટ. નવી જ પ્રોપર્ટી લાગે છે કેમ કે હજી હોર્ડિંગ્સ ને એવું બધું એ લોકોએ લગાડ્યું નથી. A few moments later. અલા ફોન ના કરાય યાર મને. હું દર અડધો કલાકે જાગીને જોઉં છું કે કોઈ આવ્યું કેમ. આપણી ઓવરનાઇટ રાઇડનો આજે સેકન્ડ ડે છે. સવારમાં પહેલાં તો ઉઠ્યા અમે લોકો, જેવી રીતે તમે ડ્રોન શોટ્સને બધું જોયું કે સવારે આપણે લોકો બ્લેક બગ સ્પોટિંગ માટે ગયા હતા. એટલે બ્લેક બગ્સ આમ તો જોવા મળ્યા આપણે, એટલે સવારની આપણી ટ્રીપ અહીંયા આજુબાજુમાં સક્સેસફુલ રહી. બ્રેકફાસ્ટ પણ કર્યો આવીને પછી, અને બ્રેકફાસ્ટ કરીને અત્યારે જો રેડી થઈ ગયા છે. તો આપણે લોકો નીકળી ગયા છે. હવે રસ્તામાં એકાદ બ્રેક લઈશું આપણે, એ પણ બગોદરાવાળો બ્રિજ જે છે ક્રોસ કર્યા પછી, અને રસ્તો પણ ત્યાં પછી જ સારો આવશે. પણ ટ્રાફિક આપણને અગેન પાછો નડશે. સવારે બી બ્લેક બગ્સ જોવા માટે આપણે આ જ રસ્તા પર ગયા હતા. જીગરભાઈ લીડ કરે છે. જીગરભાઈના બાઇકમાં અત્યારે મેપ ચાલુ હશે, એટલે કોઈ પણ એક જણ મેપ ચાલુ કરે અને પછી એ લીડ કરે તો સારું પડે, બધાને ફોન્સની બેટરી ડ્રેન ના કરવી પડે. જો ગાઈઝ બ્લેક બગ્સ ઘાસની અંદર છે, પણ તમને શિંગડાને એવું દેખાતું હશે. 5-6 બ્લેક બગ્સ તો હતા જ. જોઈ લો ગાઈઝ આપણી રાઈટ સાઈડમાં આ ગ્રાસલેન્ડ્સ જ લાગે છે મને, પણ વરસાદના કારણે અંદર પાણી ભરાઈ ગયું છે. એટલે કોઈ લેક હોય કે દરિયો આવતો હોય એવું કશું તો અહીંયા જ્યોગ્રાફિકલી છે નહીં. અને આપણી બાજુમાં અહીંયા આખો એક નવો બ્રિજ બની રહ્યો છે. એ નવો રસ્તો ચાલુ થઈ જશે પછી ઇટ વુડ બી મોર ઇઝી. ચાલો ડાયવર્ઝન ચાલુ થઈ ગયા છે. હવે થોડી વાર ખાડાને એન્જોય કરવા પડશે. એકદમ ઓફ રોડિંગ ટાઈપ રાઇડિંગ કરવું પડશે. ટ્રક આખો આડો હોય એવું નહીં લાગતું.
સ્ટાર્ટિંગમાં તો મને એવું જ ફીલ થયું કે આ ટ્રક કેમ આવો આડો થઈ ગયો છે. પછી ખબર પડી કે નો આ તો કંઈક અલગ મશીન છે. ખાડા બચાવીને જઈ રહ્યો છું ગાઈસ. તો બી હવે નસીબમાં લખેલા છે એટલા તો આવવાના જ છે.